हाय गाइस, वेलकम टू माय चैनल। अब हम आ गए हैं गार्डन में। ध्याना कैसे खेल रही है देखो। हाय बोल दो। हाय हाय। ला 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 ध्याना। શું કરે છે ત્યાંના? હે એમાં કાઠી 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 એ દેનો કાઠી છે કાઠી. હા, કેમ ગવાય એનું ગીત? કેમ ગવાય? કાઠી. हाँ क्या कर रही है ध्याना? शू करेस? मम खवડાવેસ? हाँ केने मम देस? हाँ गाइस, कितना एंजॉय कर रही है ध्याना। मुझे तो बहुत अच्छा लगता है गार्डन लेके आना। ध्याना ध्याना, मुंह में नहीं डालते, बस चल। छी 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 छी, गंदू गंदू, छी छी छी। हाँ ये रिएक्शन देखो देखो, ये छी है। પછી ઘોડાને ખવડાવજો. અહીંયા બસ બસ હાલો. આમ કેમ પાણી પીવું? સરખું પી લે પાણી. પાણી પીવામાં એટલા ચારા કરસ તેના તેનું. હાલો હાલો છોકરા, પાછળ બધા આવો. હાલો હાલો હાલો. એમ ચાલ લાવે છો. ના ના ના, બેસ, કાંઈ ન થાય. જેના આમાં જો દીદી બોલાવે છે. દીદી छू तेना छू क्या
ધ્યાના તને ક્યાં હાથ્યું બતાવ તો ધ્યાના કેમાં હાથ્યું બતાવ બતાવ ક્યાં હાથ્યું બતાવ આમાં એમ રાખ પગ હાથ લઈ લે હા જો અહીંયા હાથ્યું જો એમાં હાથ્યું જો હા હા અહીંયા હાથ્યું કેમ કરતા હાથ્યું હે કેમ કરતા હાથ્યું હા કેમ થાય જો કેમ થયું એમાં શું થયું એમાં હા શું થયું હા થઈ ગયું હા ધ્યાના શું કરેશ તું શું કરેશ ધ્યાનો आज का व्लॉग यहीं एंड करते हैं मिलते हैं अगली वीडियो में तब तक बाय बाय सी यू टेक केयर।